गुड मॉर्निंग विद्यार्थी मित्रों, एचएम पटेल क्लासेस नी अंदर एचएम पटेल साहेब बात करू छू। धोरण 9 चेप्टर 1 वास्तविक संख्याओं में आपणे 1.1 अने 1.2 शीख्या। आजे आपणे वास्तविक संख्या अने तेनी उपरथी दशांश अभिव्यक्ति शांत छे के अनंत ए शीखीशुं। उपरांत समय संख्या ने असमय संख्या नु वर्गीकरण, ए उपरांत आपणे आजे असमय संख्या शोधता शीखीशुं। चेप्टर 1 नी अंदर 1.1 नी अंदर आपणे समय संख्या शोधता शीख्या था, अत्यारे आपणे असमय संख्या शोधता पण शीखीशुं। ते पहेला दशांश अभिव्यक्ति शांत छे के अनंत एना विशे वात करवा माटे आपणे थोड़ीक माहिती मेळवी लईए। ध्यान रखो विद्यार्थी मित्रों, दरेक समय संख्या आपने खबर छे कि अंश अने छेद स्वरूप में लखी सकाय छे। पी पूर्णांक होय अने क्यू छे शून्येतर पूर्णांक होय। पी छेद में क्यू स्वरूप नी समय संख्या ने दशांश स्वरूप में दर्शाववा माटे बन्ने नो भागाकार करवो पड़े। हवे जो भागाकार करता आपणे शेष छे ये छेले जीरो आवे तो दशांश अभिव्यक्ति शांत छे, अने शेष जीरो न आवे एटले के शून्य नथी मळती પણ પોઈન્ટ આગળ ચાલ્યા જ રાખે છે એટલે કે સંખ્યાનું પુનરાવર્તન થાય છે તો તે સંખ્યા દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત છે એમ કહેવામાં આવે છે। ફરીથી પી ક્યુ સ્વરૂપમાં સંખ્યાઓ લખી શકાય। પી પૂર્ણાંક કહેવાય, ક્યુ શૂન્યતર પૂર્ણાંક કહેવાય। પી અને ક્યુ સ્વરૂપની સંખ્યાઓનો ભાગાકાર કરવો પડે, ભાગાકાર કરતા જો શૂન્ય મળે તો અભિવ્યક્તિ શાંત છે અને શૂન્ય ન મળે તો અભિવ્યક્તિ અનંત આવૃત છે। तो आपणे आगळ जोईए स्वाध्याय 1.1, एनी अंदर तमने आप्युं छे नीचेनी संख्याने दशांश स्वरूपमां लखो ने ते केवा प्रकारनी दशांश अभिव्यक्ति छे ते जणावो। तो मूळ आनो भागाकार ज करवानो होय छे अने भागाकार बधा विद्यार्थीओ 9માં पहोंची गया होय, 8માંનું रिजल्ट आई गयुं छे, 9માં ધોરણમાં प्रवेश कर्यो छे, तो भागाकार बधा विद्यार्थीओने आवडतो ज होवो जोईए। 36/100 सामान्य रीते जोवा जोईए तो छेदमां 1 10 होय तो एक आंकड़ा पछी पॉइंट थाय, 100 होय तो बे आंकड़ा पछी पॉइंट थाय, 1000 होय तो 3 आंकड़ा पछी पॉइंट थाय, ए डायरेक्ट जवाब मळे। तो 36 अहींया राखी, 2 आंकड़ा पछी पॉइंट, 1 अने 2, 1 अने 2 पछी पॉइंट, तो 0.36 आवे। एम ना करवू होय तो 36 अने 100 नो भागाकार करवानो, मैं बाजूमां बतायो छे अहींया भागाकार, तेम छतां आपणे चेक करी लईए। 36/100 साहेब भाग तो ना चले, 100 एक 100 आवे अहीं तो 36, तो भाग में पड़ी शून्य, एक पॉइंट मूको अहीं शून्य लई शकाय। 100 तरी 300 उपरथी उतार्या 60, भाग ना चले हजी, पॉइंट लीधो होय तो हजी एक शून्य उतारी शकाय। 100 छंग 600 शून्य शून्य शून्य, अहीं छेले 600માંથી 600 गया तो शून्य आई, तो शेष केटली आई, शून्य। ज्यारे शेष शून्य आवे ए रीते मैं अहीं भागाकार करेलो छे, शेष शून्य आवे तो दशांश अभिव्यक्ति शू छे, शांत छे एवुं कही शकाय। आगळनो बीजो दाखलो जोईए। बीजो दाखलानी अंदर 1/11 छे, 1/11 तमने आप्यो छे, 1 अने 11 नो भागाकार करवानो, तो एनो भागाकार करता छेले 1 वधे छे, એટલે દર વખતે એક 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 વધે છે, એટલે પોઈન્ટ આગળ ને આગળ ભાગાકાર ચાલુ રહે છે, તો દશાંશ અભિવ્યક્તિ અનંત આવૃત છે, બરાબર। તો કઈ રીતે, તો એનો પણ આપણે ભાગાકાર કરી જોઈએ। 1/11 કીધું છે તો ભાગાકાર કરીએ, 1 અને 11 સાહેબ ભાગ ના ચાલે, અહીંયા તો 1 છે ને અહીંયા 11 છે, તો ભાગમાં પડી શૂન્ય, પોઈન્ટ અહીંયા શૂન્ય, 10/11 હજી ભાગ ના ચાલે, તો બીજી વખત અહીંયા શૂન્ય મૂકો, એક વખત શૂન્ય ઉતારી હોય, પોઈન્ટ મૂક્યો હોય, બીજી વખત ઉતારવાનો હોય આંકડામાં, તો અહીંયા ફરીથી શૂન્ય મૂકવી પડે। 11/99 સોમાંથી 99 જાય તો 1, ચલો ઉપરથી ઉતારી શૂન્ય, હજી ભાગ નથી ચાલતો, બીજી વખત શૂન્ય ઉતારો તો ઉપર હજી શૂન્ય મૂકવી પડે। 11/99 સોમાંથી 99 જાય 1, ઉપરથી ઉતારી શૂન્ય, ભાગ નથી ચાલતો, હજી એક વખત શૂન્ય ઉતારો તો ઉપર શૂન્ય મૂકવું પડે। 11/99
तो एक आ रीते 0909 डेश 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 चाल याद राखे छे, ए आपणे भागाकार कर्यो अहींया, एमां पण छेले एक ज आवे, तो दशांश अभिव्यक्ति अनंत आवरू छे एवुं कहेवाय। त्यार पछी आपणो दाखलो छे 4.18, 4.18 कीधा छे, तो अहींया 4.18 तो 8 × 32 ने केटला आया 33, 33/8 करीए छे, 33/8 = 32, 33 માંથી 32 એક વધ્યા, ભાગ ના ચાલે એટલે પોઈન્ટ, અહીંયા વધી 0, 8 × 1 = 8, 10 માંથી 8 જાય કેટલા વધે 2, ચલો ઉપરથી ઉતારી 0, પોઈન્ટ લીધા પછી 1 × 1 = 0 ઉતારી શકાય, 8 × 2 = 16, 20 માંથી 16 જાય 4, ઉપરથી ઉતારી 0, 8 × 5 = 40, તો તમારો જવાબ આવે 4.125, અને અહીંયા છેલ્લે શું થઈ જાય છે 0, 0, તો આ શેષ શું આવી 0, તો દશાંશ અભિવ્યક્તિ કેવી છે 7, તો એ મેં ભાગાકાર કરીને અહીંયા મૂકી દીધો છે। 33/8 આપણે હમણાં જ ભાગાકાર બતાવ્યો, છેદમાં શું છેલ્લે શૂન આવી જાય છે, તો શેષમાં શૂન વધે છે, તો દશાંશ અભિવ્યક્તિ કેવી છે 7 છે। તો એવી જ રીતે ચોથો પાંચમો અને છઠ્ઠો દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે, જાતે ગણવાનો છે। આગળ જોઈએ દાખલા નંબર 2, એમાં તમને એવું કીધું છે પી અને ક્યુ સ્વરૂપમાં જે સમય સંખ્યા છે એનો જવાબ આપી દીધો છે, તમે ભાગાકાર કરો તો આટલો જવાબ આવે 1/7, તો એનો જવાબ આવે 0.1427। આ જે સંખ્યા છે એને ભાગાકારની લાંબી પ્રક્રિયા કર્યા વગર 2/7, 3/7, 4/7, 5/7, 6/7ની દશાંશ અભિવ્યક્તિ શું મળશે તમે કહો, ભાગાકાર નહીં કરવાનો, આ રીતે ભાગાકાર નથી કરવાનો અને ડાયરેક્ટ શોધવાની છે આની પરથી। તો એકદમ સિમ્પલ છે, 2/7 છે તો આપણે લખવાના 2/7, 2ને ગુણાકાર કરવાનો, 2 × 1 = 2 બોલી શકાય, તો આપણે 2/7 તમને આપ્યા છે, 2/7 તો આપણે લખીશું 2 × 1 = 2, છેદમાં શું લખીશું 7, તો 1/7 છે એની જગ્યાએ તમારે એની સંખ્યા લખી નાખવાની, આ 2 ના 2 એમનેમ રહેશે, 1/7ની જગ્યાએ સંખ્યા લખી નાખવાની, જો અહીંયા છે 2 ના 2 એમનેમ, 1/7ની જગ્યાએ તમારે આ જવાબ લખવાનો, તો 2 ના 2 એમનેમ ગુણ્યા, તો ગુણ્યા 1/7 એની જગ્યાએ લખાય 0.1427, આ બંનેનો શું કરી નાખવાનો ગુણાકાર, તો આપણે ગુણાકાર કરીએ 2 × 0.1427, તો આવી રીતે ગુણાકાર કરવો તો આવી રીતે, નકર તમે આ રીતે કરી શકો ગુણાકાર, 7 × 2 = 14, 1 + 5 = 10, 1 + 1 = 11, 1 + 1 = 8, 2 + 16 = 17, 7 + 1 = 2 = 4, 1 + 2 = 1 = 2, 0 + 0 = 28, 57 = 14, જવાબ આવ્યો 28/7 = 14, ઓકે એવી રીતે છે બીજું 3/7 તો લખીશું પેલા 1 લાવી દેવાનો 3 × 3 = 7 બંનેના છેદમાં 7 અને અલગ રીતે ભાગી શકાય એ માટે 3 × 3 તો 3 અહીંયા લખીશું 1/7ની સંખ્યા આપણે જે આપી હતી એ જ લખીશું બંનેનો શું કરી નાખવાનો છે ગુણાકાર કરીને જવાબ લાવશું એવી જ રીતે 4/7 = 4 × 4 = 7 તો 4 × 4 = 9 × 9 = 1 1/7ની જગ્યાએ 0.1427 બંનેનો ગુણાકાર કરીને જવાબ લાવવાનો છે, એવી રીતે 5નું કરવાનું છે, 6ઠ્ઠાનું મેં કર્યું નથી પણ 6ઠ્ઠાનું તમારે જાતે કરવાનું છે। આગળ જોઈએ, હવે સમય સંખ્યા આપી દીધી 5 અને 7, 9 અને 11ની વચ્ચે આપેલી 3 ભિન્ન અસમય સંખ્યા આપણે પહેલામાં જોઈ હતી ને એ સમય સંખ્યા શોધી હતી, અહીંયા શોધવાની છે અસમય સંખ્યા। અસમય સંખ્યા એટલે શું કે આ બંનેનો શું કરવાનો ભાગાકાર, અને ભાગાકાર કરીને એના બબ્બે આંકડા નક્કી કરો, એની વચ્ચે જે સંખ્યા હોય એને અસમય સંખ્યા કહેવાય। દાખલા તરીકે 5/7 છે તો હું અહીંયા લખું છું 5/7, સાહેબ ભાગ ના ચાલે પોઈન્ટ, યસ 0, 70 × 70 = 49, કેટલા વધ્યા 1, તો જો મેં અહીંયા કરેલું જ છે 70 × 70 = 49, 1 વધ્યા, હજી ભાગ ના ચાલે એટલે અહીં 0, 7 × 1 = 7, 10 માંથી 7 જાય કેટલા વધે 3, ઉપરથી ઉતારી 0,
સાત ચોક 28. કેટલા વધ્યા? 2 ઉપરથી ઉતારી 0. 7 2 14. કેટલા વધ્યા? 6. તો આવી રીતે ભાગ ચાલ્યા જ રાખે. એવી રીતે અહીંયા 11 ભાગ્યા 9, ભાગ ના ચાલે, ભાગમાં પડી 0. અહીંયા પોઈન્ટ મૂક્યો એટલે 0. 11 8 88. કેટલા વધે? 90 માંથી 88. 2 ઉપરથી ઉતારી 0. 11 એકા 11. કેટલા વધ્યા? 9. તો આનો બી ભાગ આવી રીતે ચાલ્યા જ રાખે છે. તો અહીંયા 0.81 આવ્યા અને અહીંયા 0.7142, પણ આપણે બબ્બે આંકડા જ લેવાના, 0.71 અને 0.81. આ બંને વચ્ચેની ત્રણ સંખ્યા લઈ લેવાની. તો મેં અહીંયા લીધેલી છે, આના ધ્યાનમાં રાખો. અત્યારે 0.72 લીધી છે, 71 0.71 અને 0.81 વચ્ચેની કોઈ બી 80 સુધી લઈ શકાય, 72 થી લે. તો મેં લીધી 0.72, પછી અચાનક લીધી 0.74 ને પછી 0.80. તમે કોઈ બી લઈ શકો, પણ આની વચ્ચેની જ. આટલું લખ્યા પછી આપણી જાતે જ 0.72 0.72 0.72 4.72 એવી રીતે લખી શકાય. અને અસમય સંખ્યા કહેવાય. જો અહીંયા છે 0.74 તો 0.74, 2.074, 3.074, એવી રીતે ચાલ્યા કે 80 8.0 8.00 8.000 આ રીતે લખી શકાય. આ બધી અસમય સંખ્યા આવે. તો અસમય સંખ્યા આવી રીતે બતાવી હોય, બધી અસમય સંખ્યા કહેવાય જેનું વર્ગમૂળની અંદર સંખ્યા આપી હોય અને વર્ગમૂળ ન નીકળતું હોય, મિત્રો, એ પણ અસમય સંખ્યા કહેવાય. જેમ કે વર્ગમૂળમાં 23, તો એનું વર્ગમૂળ ના નીકળે તો એ અસમય સંખ્યા. 225નું વર્ગમૂળ નીકળે 15, માટે એ સમય સંખ્યા. 0.3796 એ સમય સંખ્યા કે અસમય સંખ્યા. બે જ વસ્તુ જેનું વર્ગમૂળ ના નીકળે, જો 1.0 1.00 1.000 1.40 આપી હોય સંખ્યાઓ, એ બધી અસમય સંખ્યા કહેવાય. તો આ પણ સમય સંખ્યા છે. 0.478 478 478 7.478 478 478 આ અસમય સંખ્યા છે. તો સમય અને અસમય સંખ્યાનું વર્ગીકરણ કરવા માટેની મેં 5 સંખ્યા આપી છે, એમાંથી આનું વર્ગમૂળ નથી નીકળતું, માટે અસમય સંખ્યા છે. આ તમે જોઈ શકો છો, 1.0 1.00 1.000 એ અસમય સંખ્યા છે, આનું વર્ગમૂળ નીકળે છે અને આ સંખ્યા સમય છે એટલે એ સમય સંખ્યા આવશે. આજના મિત્રો આટલું જ રાખે છે, નેક્સ્ટ લેક્ચરમાં આગળ મળીશું.